સ્વાગત છે મારી અને તમારી નવી યુટ્યુબ ચેનલ નોલેજ કી દુનિયામાં. આજનો આપણો ટોપિક છે હાઉ ટુ ઇન્સ્ટોલ અ ટેલી પ્રાઇમ. ટેલી પ્રાઇમ ઇન્સ્ટોલ કઈ રીતે કરવું. ટેલી પ્રાઇમ ઇન્સ્ટોલ કરવા માટે આપણે પહેલાં ક્રોમ બ્રાઉઝરનો ઓપન કરીએ. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી telisolution.com ટેલીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈએ. જે ટેલીના દરેક સોફ્ટવેરની ત્યાં તમને મળી રહેશે. તેમાં ડાઉનલોડના આઇકોન ઉપર જશું. ડાઉનલોડ બટન ક્લિક કર્યા બાદ ડાઉનલોડની સાઇટ ઓપન થશે. તેમાં ટેલી પ્રાઇમ લેટેસ્ટ વર્ઝન પહેલી સ્ક્રીનમાં બતાવશે. તેમાં નોટ છે વિન્ડોઝ 7 કે તેના પ્લસના વર્ઝનમાં ઓપરેટિંગ સિસ્ટમ 64 બીટ હોવી જોઈએ તો જ ટેલી પ્રાઇમ ચાલશે. ડાઉનલોડ આપીએ, થોડોક વેઇટ કરશું. સેટઅપ ઇન્સ્ટોલ ડાઉનલોડ થશે. મારી પાસે ઓલરેડી ડાઉનલોડ કરેલું છે એટલે આપણે ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરીએ છીએ. સેટઅપ ઓપન કરીએ, પ્રોસેસ થશે, વેઇટ કરશું. મારી પાસે પહેલાં ઇન્સ્ટોલ કરેલો હતો એટલે ડાયરેક્ટ અપડેટનું આપશે તો અપડેટ આપશું. તમારે ઇન્સ્ટોલ કરવાનો હશે તો ઇન્સ્ટોલ આપજો. પ્રોસેસ થશે અને ટેલી પ્રાઇમ ઇન્સ્ટોલ સક્સેસફુલી થઈ જશે. આપણે ડેસ્કટોપ ઉપર જોઈએ તો એનું આઇકોન આવી ગયું હશે ટેલી પ્રાઇમ. સ્ક્રીને થોડી પ્રોસેસ થશે. કન્ટિન્યુ એજ્યુકેશન મોડમાં જશું. ક્રિએટ અ કંપની કરશું. કંપની ડાટાનો પાથ ચેન્જ કરશું. સી ડ્રાઈવમાં છે અત્યારે આપણે ઈ ડ્રાઈવ કરી નાખશું. ઈ ડ્રાઈવ ટેલી પ્રાઇમનું ફોલ્ડર સિલેક્ટ કરશું. ઓકે આપશું, એન્ટર. બેકસ્પેસ કરીને ટેલી પ્રાઇમમાં મારા નામનું ફોલ્ડર ક્રિએટ કરશું. ધ્રુવરાજસિંહ. આ પાથને બનાવશું, ક્રિએટ કરશું. સિલેક્ટ કરીને કંપનીનું નામ લખશું. D&S કુ. એડ્રેસ ટાઈપ કરશું. જે તે કંપનીનું એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે અહીંયા. સ્ટેટ સિલેક્ટ કરશું એન્ટર આપીને. ગુજરાત. અત્યારનો આ ડેટા સ્કીપ કરીએ છીએ. આ બધું ડિફોલ્ટ એમને રહેશે. DSN કંપનીની બની ગઈ છે. વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો.